भवसंभवभीतिवेदनं सुखसम्पत्करुणानिकेतनं व्रतदानतपक्रियाफलं सहजानन्दगुरुं भजे सदा वर्णिवेशरमणीयदर्शनं मन्दहास्यरुचिराननाम्बुजं पूजितं स्वर्णरोत्तमे मुदा धर्मनन्दनमहं विचिन्त्य त्वं सुकान्तप्रदं कान्तं त्वं कान्तं सर्वदोपदं त्वं गते वैकुण्ठं त्वं वन्दे भक्तिकास्पदम् सर्व अवतारी सर्व कारण कारण આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ અને કૃષ્ણ મહારાજની છત્ર છાયામાં જેમના વાર્ષિક પાટોત્સવ નિમિત્તે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ અને આજનો દિવ્ય મહાપૂજા કોટનો સુંદર આયોજન કરવામાં આવ્યું છે એવા આપણા નાંદોલી મંદિરમાં બિરાજમાન ચર્ચા સ્વરૂપ ભગવાન શ્રી હરિના દિવ્ય સાનિધ્યમાં આજના પાટોત્સવના શુભ પ્રસંગે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત દ્વારા સર્વે મારા સંતો પાર્ષદો શ્રીજીના ગાડીલા ધર્મકુળ આશ્રિત દ્વારા સર્વે સત્સંગી હરિભક્તો સર્વ ધર્મ પ્રેમી સજ્જનો સર્વ મોક્ષભાગી જીવાત્માઓ દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક સ્મરણાવે પરભક્તો ભગવાન શ્રી હરિની અસીમ કૃપાથી આપણા નાંદોલીને આંગણે આપણા મંદિરમાં બિરાજમાન અર્ચા સ્વરૂપ ભગવાનનો આજનો વાર્ષિક પાટોત્સવ આપણે ખૂબ શ્રદ્ધા ભાવથી ઉજવ્યો. શાસ્ત્રોમાં ભગવાનના સ્વરૂપોની જે શુદ્ધ ઉપાસના એનો ખૂબ મહિમા બતાવવામાં આવ્યો છે. મહારાજ કે જે જીવાત્માને ભગવાનનો દ્રઢ આશ્રય નથી, જેને ભગવાનની શુદ્ધ ઉપાસના નથી, એ જીવાત્મા લાખ સાધન કરે તો પણ એને એ સાધનનું પરિપક્વ પરિપૂર્ણ ફળ મળતું નથી. આ વાત એમ સમજવાની કે જીવાત્માને માટે જો કોઈ પરમ શ્રેય શ્રદ્ધાનું સ્થાન હોય તો એ ભગવાનનું સાનિધ્ય છે, ભગવાનનો આશરો છે. અને એ આશ્રય જીવાત્માને કેમ પ્રાપ્ત થાય? એક વખત મહારાજ અક્ષરધામની અંદર સભા કરીને બેઠા. મહારાજને સંકલ્પ થયો, મહારાજ કે આ મૃત્યુલોકની અંદર કરોડો જીવાત્મા છે, કરોડો અબજો જીવાત્મા છે, પણ આટલા બધા જીવાત્મામાંથી અમારા ધામ સુધી કેમ કોઈ પહોંચતું નથી? ત્યારે સંતોએ મહારાજને જવાબ આપ્યો. મહારાજને કે મહારાજ, આમાં આપનો મહિમા, આપની ભક્તિ અને આપનો સ્થાપિત ધર્મ માર્ગ એ આ કળિયુગની અંદર એટલો બધો ગૌણ થઈ ગયો છે, વ્યવહાર પ્રધાન થઈ ગયો, વિષય વાસના પ્રધાન થઈ ગઈ, ભગવાનની ભક્તિ ગૌણ થઈ ગઈ. એટલે આપના ભક્તિની અંદર કોઈ જીવાત્મા નથી, એટલે આપના ધામ સુધી ક્યાંથી આવે? કર્મ કર્યા વગર તો જીવાત્માને ફળની પ્રાપ્તિ થતી નથી. એટલે મહારાજે સંકલ્પ કર્યો, મહારાજ કે અમારે અનંત જીવને અમારા ધામમાં લઈ જવા હોય તો એના માટે શુદ્ધ ઉપાસના ભક્તિનો માર્ગ એને પ્રવૃત્તાવવો પડે. આપણી સનાતન વૈદિક પરંપરા એ ધર્મ પ્રધાન પરંપરા છે. તમે જુઓ, આપણી સંસ્કૃતિની અંદર 16 સંસ્કાર લીધા. બાળક જ્યારે જન્મ થવાનો હોય, જીવ જ્યારે શરીર ધારણ કરે ત્યારે ગર્ભ અવસ્થાની અંદરથી ગર્ભાધાન સંસ્કારથી શરૂ થાય અને જ્યાં સુધી જીવાત્માની શરીર અવસ્થા એટલે કે જીવન યાત્રા એ સંપૂર્ણ થાય એટલે છેલ્લે અંતિમ સંસ્કાર, એ પણ સંસ્કાર છે. એટલે ગર્ભાધાન સંસ્કારથી લઈને અંતિમ સંસ્કાર સુધીની અંદર પછી દરેકના આયુષ્ય અલગ અલગ હોય. કોઈને 100 વર્ષની આયુષ્ય હશે, કોઈની 70 વર્ષની હશે, કોઈની 80 વર્ષની હશે. પણ એ દરેક જીવાત્મા પોતે કર્મ કરી અને કર્મ ભોગવી અને પોતાનું આયુષ્ય પૂરું કરે છે. પણ આ જન્મ જન્માંતરના ફેરામાંથી મુક્તિ કેમ મળે એનો વિચાર જીવાત્માને થતો નથી. નહીં થવાના બે કારણ છે. એક તો જીવાત્માને એટલું જ્ઞાન નથી. આપણે પોતાની જો કોઈ પૂછે કે તમારી ઓળખાણ શું, એટલે આપણે પોતાના શરીરની ઓળખાણ આપીએ. આ હું છું, આપણે કેવા દેખાઈએ છીએ, આપણે કેવું પહેરીએ છીએ, આપણે કેવું ખાઈએ છીએ, આ જગતની અંદર કેટલું આપણે મેળવી લીધું, કેટલું આપણે વસાવી લીધું, કેટલું પોતાનું કર્યું, અહીંયા દ્રષ્ટિ હોય છે. પણ આ જે શરીરનો ત્યાગ કર્યા પછી જીવાત્માને જ્યારે ગતિ કરવાની થાય ત્યારે કેવી ગતિ થશે એનો આપણે વિચાર કરતા નથી. અને અજ્ઞાનતા નથી, કારણ કે પોતાના આત્મ સ્વરૂપની જીવાત્માને ઓળખાણ નથી, એટલે એની ચિંતા પણ નથી કરતા.
જેને પોતાના આત્મ સ્વરૂપની ચિંતા હોય, જેને આ જન્મ જન્માંતરના કષ્ટમાંથી દુઃખમાંથી મુક્ત થવું હોય, એને આ વિચાર આવે કે મારે એવું કેવું કર્મ કરવું કે ફરી મારે આ જગતમાં ન આવવું પડે. તમે આ કોણ વિચારે? આ જગતમાં આવે પછી હમણાં સ્વામીએ પણ બહુ સુંદર વાત કરી કે સકામ ભક્તિ નિષ્કામ ભક્તિ આપણે કરીએ એમાં બંનેમાં દોષ નથી. જીવાત્મા પોતાના વ્યવહારને માટે, પોતાના ઘર પરિવારને માટે સારું કામ કરે એમાં કોઈ દોષ નથી. પણ સાથે સાથે એ પણ વિચારવું જરૂરી છે કે આ શરીરનો એક દિવસ ત્યાગ કરવાનો છે, તે વખતે આ જીવાત્માની કેવી ગતિ થાય. મહારાજ કીધું બે પ્રકારના ભક્તો હોય, શુરવીર ભક્ત અને કાયર ભક્ત. મહારાજે કોઈ ગરડામાં સભા કરીને બેઠા હતા અને મહારાજે પ્રશ્ન પૂછ્યો કે જેમ મહારાજે બહુ સુંદર વાત સમજાવી કે ભગવાનનો ભક્ત શુરવીર હોય એનું એક લક્ષ્ય હોય, એક ધ્યેય હોય. એના માટે આ દિવસ રાત સંસારનો ક્રમ એક વ્યવહાર માત્ર છે, પણ એનું લક્ષ્ય નથી. જેમ મહારાજ કીધું કે બે સેના સામસામે ઊભી હોય અને બંનેના નિશાન એટલે ધજા, એના પરચમ જે હોય એ સામસામી લગાવ્યા હોય. એટલે જે યોદ્ધા હોય, સૈનિક હોય, એનો રાજા હોય, સેનાપતિ હોય, એ બધાનું લક્ષ્ય શું હોય કે સામે જે દુશ્મન સેના છે એનું પરચમ, એનો જે નિશાન છે, એની ધજા છે, એની જગ્યાએ અમારી ધજા ફેલાવી જોઈએ. આ એક લક્ષ્ય લઈ ચાલે. પછી એની અંદર એ બીજા વિચાર ન કરે. એમ ન વિચારે કે આ યુદ્ધ જીતવા માટે ઘણાને મારવા પડશે, ઘણું મરવું પડશે. એવું થાય ને યુદ્ધમાં તો એમને તો કઈ આપણને વિજય નથી મળતી. એના માટે મહેનત કરવી પડે, એના માટે કંઈક ભોગ દેવો પડે, ત્યાગ કરવો પડે, ત્યારે આપણને સફળતા મળતી હોય. પણ લક્ષ્ય શું રાખ્યું કે સામે જે નિશાન છે, નિશાનને ઉતારી મારે મારું નિશાન ત્યાં લગાવવું છે. એ મહારાજ કે અને કાયર હોય એમ વિચારે કે આમાં શું થશે, એટલે પછી એ વિચારોમાં પોતાના જે કર્મ છે, પોતાનું કર્તવ્ય છે, એ કર્તવ્યનો ત્યાગ કરે. આપણે જે આ વાત મહારાજ બહુ સુંદર સમજાવી છે. પછી આગળ મહારાજ કહે કે કોઈ લોભી હોય એ એમ વિચારે કે આપણે એની અંદર કંઈક લૂંટી લેવું છે, મેળવી લેવું છે, એટલે એના લક્ષ્યની અંદર એનો ધ્યેય જે છે ધ્યેય ભટકી જાય. કાં તો લોભ રૂપિયા થઈ જાય, કાં તો કાયરતા થઈ જાય. મહારાજ કે આ બંને પ્રકાર આ સિદ્ધાંત જે અમે બતાવ્યો, આ સિદ્ધાંતથી મહારાજ કે એક વસ્તુ સમજાય કે જેમ સામે નિશાન છે, જે નિશાનને આપણે પહોંચવું છે, એમ મહારાજ કે નિશાન આપણું ભગવાનનું ધામ છે. આપણે બધાનું નિશાન શું હોવું જોઈએ કે ભગવાનના ધામમાં જવું છે. પછી મહારાજ કે જેમ શૂરવીર રાજા હોય એ પછી બીજા વિચાર નથી કરતો, એનું લક્ષ્યને સાથ કરવા માટે જે કરવું ઘટે એ કરે છે. એમ જીવાત્માએ પણ ભગવાનનો જે ભક્ત હોય, શૂરવીર ભક્ત હોય, એને ભગવાનના ધામ સુધી કેમ પહોંચાય એના માટે મહારાજ કે એ આ સંસારના સુખ દુઃખને ન જુએ, એ પોતાના શરીરના સુખ દુઃખને ન જુએ. એને કેવળ એક લક્ષ્ય હોય કે અમારે ભગવાનને જ રાજી કરવા છે, ભગવાનના ધામમાં જવું છે. એવી રીતે જેને લક્ષ્ય સાધન કર્યું, મહારાજ કે એના મનની અંદર એવો દ્રઢ નિશ્ચય થાય અને ભગવાનનો દ્રઢ આશય થાય, એને શૂરવીર ભક્ત કીધું. મહારાજ કે કાયર હોય, આપણે ઘણી વખત જોઈએ મોટા સમાજની અંદર બધા એવા ભક્તો હોય, હળવું પોતે સત્સંગ, હળવો સત્સંગ. મહારાજે વચનામૃત ગરડા અંતિમનું લગભગ 22મું વચનામૃત મહારાજે એવું કીધું કે કાયર ભક્ત હોય ને એમ વિચારે હળવું પોતે. એટલે હળવું એટલે કેવો સત્સંગ? હળવો સત્સંગ એટલે તો કે વ્યવહાર રચવાય એવો સત્સંગ. આપણે ઘણી વખત સંબંધો સાચવવા જઈએ, કોઈ વખત આપણી મર્યાદા હોય ન હોય, બે મિત્ર જોડે બેઠા હોય અને મિત્ર કદાચ કોઈ અભક્ષ્ય વસ્તુ લેતો હોય, દારૂ પીતો હોય, હવે આપણે સત્સંગી છીએ તો આપણે એની સાથે મિત્રતા ન રખાય. શિક્ષાપત્રીમાં મહારાજે લખ્યું કાર્ય તેષામ સંગમ. આવા વ્યક્તિ ચોર, પાપી, વ્યસની, કામી, કિન્યા બધા મહારાજ શિક્ષાપત્રીમાં બતાવ્યા ને કે આનો સંગ પણ ન કરવો. હવે આપણે શું કરીએ? આપણે સંગ એનો રાખીએ, મિત્રતા રાખીએ અને પછી એની સાથે બેસી અને આપણે પણ મનમાં વિચારોમાં કદાચ શરીરથી કદાચ ગ્રહણ ન કરીએ પણ મનની અંદર તો સંકલ્પ થાય જ. એટલે કર્મ 3 પ્રકારે બતાવ્યા: મન, કર્મ અને વચન. મનમાંથી સંકલ્પ કર્યો ને એ પણ કર્મ છે, મોઢેથી બોલ્યા એ પણ કર્મ છે, અને હાથેથી ક્રિયા કરીએ એ પણ કર્મ છે. તો 3 પ્રકારે કર્મ થાય. તો આપણે કદાચ ક્રિયામાન ન કરીએ તો મનથી સંકલ્પ કરીને અથવા તો વચનથી બોલીને પણ આપણે કર્મ કરતા હોઈએ અને અંતે જીવાત્મા ભ્રષ્ટ થાય. એટલે કહેવાની પાછળનો ભાવાર્થ એ છે મહારાજ કહે કે જગતના જેમ સુખ વિશે વાસનાની અંદર, શરીરના સુખ દુઃખ વિશે વાસનાની અંદર જીવાત્માને રસ ન હોય અને ભગવાનનો એક ધ્યેય રાખીને જીવાત્મા કર્મ કરે અને તો એનો નિશાન એને રહે કે મારે આને માટે કરવાનું છે, ભગવાનના ધામને પામવા માટે, ભગવાનને રાજી કરવાને માટે કરવાનું છે. તો નાના મોટા મહારાજ કે જો કદાચ નબળા સંકલ્પ થયા હોય તો એ આત્મ
બોલાય કરીને જીવાત્માને કાઢી શકે. કારણ શા માટે? તેને ખબર છે કે આ કરવાથી મને નુકસાન થાય છે. બરાબર? આ એક વ્યવહારિક વસ્તુ છે. તો એમ આપણને પણ આ કળિયુગની અંદર આવો દિવ્ય સત્સંગ ઓળખાણો છે, ભગવાન ઓળખાણા છે, તો આપણે પણ પોતાનું લક્ષ્ય એક કર્યું છે કે અમારે ભગવાનના ધામમાં જવું છે. હવે એ ભગવાનના ધામમાં જવાની રીત કઈ હોય? જેમ કોઈ પણ કાર્ય કરવું હોય, તમે બધા ખેતી કરતા હશો તો તમને ખ્યાલ હશે કે ખેતી કરવું હોય તો ગમે તેમ આપણે અરડાકું નથી ચલાવતા, એને સીધી લીટીમાં ચલાવીએ ને. હા, તમે સીધા લીટીમાં તમે ચાહ કરો ને, શું કહેવાય એને ખેડ કરે ને, હા, ત્યારે એ કરો, પછી એની અંદર વાવણી કરો, એની અંદર બિયારણ નાખો, એની અંદર પાણી નાખો, એની અંદર ખાતર નાખો, એની માવજત લો, એની પાસે પેલા ઘાસ થયા હોય તો એને નીંદવા પડે, એની માવજત કોઈ ઢોર ના કરે એને બગાડી ન જાય એના માટે વાડ કરીએ. આ બધું સાચું ને? આપણે એમને નથી કે ખેતરમાં જે ઉભા રહીશું એટલે પાક મળી જવાનો. એના માટે માવજત કરવી પડે, એની રીત પ્રમાણે, એની વાત પ્રમાણે એની સંભાળ લેવી પડે. ત્યારે આપણને એમાંથી મોલાદ થાય ને, મોલાદ થાય તો આપણને એમાંથી અનાજ વગેરે જે પણ આપણે વાવ્યું હોય આપણને મળે, બજારમાં જઈએ તો એમાંથી આપણી કમાણી થાય. તો કહેવાની પાછળનો ભાવાર્થ તેમ સત્સંગની અંદર પણ ભગવાનનો રાજીપો મેળવવો છે, કમાણી છે. આ કમાણી કરવાની રીત આપણને ભગવાન બતાવી ગયા. કેવી બતાવી? મહારાજ કે બે વસ્તુની અંદર મહારાજ કે બહુ ક્યાંય ગાફલત ન રાખી, એમાં તો શુરવીર થઈ, જાગૃત થઈ અને એની અંદર ખબરદાર થઈને એની અંદર વર્તવું કયું? તો મહારાજ કે તો ધર્મ પરાયણતા. આપણા સત્સંગની અંદર બે મુખ્ય વસ્તુ છે, ધર્મ અને ભક્તિ. ભગવાનના માતા પિતા કોણ હતા? ધર્મદેવ અને ભક્તિ માતા. ધર્મ અને ભક્તિનો જ્યારે યોગ થાય ત્યારે ભગવાનનું પ્રાગટ્ય થાય. આ સિદ્ધાંત છે. એટલે આ શિક્ષાપત્રીની અંદર પણ મહારાજે આ વસ્તુ સમજાવી. મહારાજ કે બે વસ્તુનું અનુસંધાન રાખવું પડે. ધર્મ છે એ કર્મ છે. ધર્મ છે એ કર્મ છે, એટલે કર્તવ્ય છે આપણું, એ મર્યાદા છે. જેના જીવનની અંદર ધર્મનું આચરણ હશે એના જીવનની અંદર શુદ્ધતા અને પવિત્રતા રહેશે, એના જીવનમાં મર્યાદા હશે. અને એ ધર્મ આચરણ કરીને પાત્રતા કહેવાય છે. ધર્મ આચરણ કરીને શું મળે છે? આપણામાં પાત્રતા આવે, આપણા વિચારો સુધરે, આપણી ક્રિયાઓ સુધરે, આપણે કેમ રહેવું, કેમ બોલવું, એ આપણને મર્યાદા કોણ શીખવે છે? ધર્મ શીખવે છે. એ બાપનું કામ છે ને, બાપ હંમેશા આપણને ડિસિપ્લિન શીખવાડે. અને માં છે એ શું કરે? પોષણ આપે. માં શું કરે? પોષણ આપે. એ લાડે કરે, પોષણ આપે. કોઈ વખત કઈ કડક થઈને કે પણ કરે, મા બાપની જવાબદારી છે, પણ રક્ષણ અને પોષણ બંનેની જવાબદારીનું નિભાવ થાય તો ધર્મ છે ને આપણી રક્ષા કરે છે. ધર્મ પિતાનું સ્થાન છે, બાપનું સ્થાન છે, એટલે ધર્મ આપણી રક્ષા કરે છે. વેદમાં લખ્યું ધર્મો રક્ષેતિ રક્ષત. આપણે ધર્મની રક્ષા કરીએ એટલે આપણા જીવનની અંદર જો ધર્મને સાચવીએ તો ધર્મ આપણી રક્ષા કરે. શેના થકી રક્ષા કરે? તો અનિષ્ટ થકી રક્ષા કરે. ખોટા વિચારો, ખોટા ક્રિયાઓ, ખોટા કર્મો, એનાથી ધર્મ આપણી રક્ષા કરે. તો એ રીતે ધર્મનું પ્રાધાન્ય પણ બતાવ્યું. મહારાજ કે પાત્રતા વગર કે આચરણની અંદર અશુદ્ધિ રાખીને કદાચ કોઈ ગાફલત કરે, મહારાજે વચનામૃતમાં બહુ સુંદર વાત સમજાવી. મહારાજ કે એને કોઈ ભિખારી હોય, યાચક, હવે એ ભિખારી ગમે તેટલી કામના કરે કે મારે મિષ્ટાન જમવા છે, મારે રોજ પકવાન જમવા છે, એનાથી એ સંકલ્પ કરવાથી સિદ્ધિ થશે? કારણ કે એની સ્થિતિ નથી. એમ જેના જીવનમાં ભગવાનનો દ્રઢ આશ્રય હતો, આત્મનિષ્ઠા જેની દ્રઢ નથી, ભગવાનની ભક્તિનો જેને દ્રઢ આશ્રય નથી, પછી સંકલ્પ એની શ્રદ્ધા ગમે તેટલી હોય તો પણ એના અવગુણ ટળતા નથી, એનો સ્વભાવ ટળતો નથી. એટલે મહારાજ કીધું ધર્મ પ્રધાન. ધર્મનું પ્રધાન પણ બતાવ્યું, જીવનની અંદર મર્યાદાનું. અને ધર્મ કયો? શિક્ષાપત્રીમાં મહારાજે લખ્યું છે, સત્શાસ્ત્રોએ પ્રતિપાદિત કરેલો સદાચાર, જે સદ આચરણ, જે શાસ્ત્રે પ્રમાણિત કર્યું હોય, જે રીત શાસ્ત્રે બતાવી છે એનું પાલન કરવું, એનું નામ ધર્મ. પછી કોઈ દરેક સંપ્રદાયની અલગ અલગ પ્રથાઓ હોય, એના રિવાજો અથવા તેની પરંપરાઓ અલગ અલગ સ્થાપિત થઈ હોય, અને યુગ પ્રમાણે, સમય પ્રમાણે એની અંદર થોડા દેશ, કાળ, પ્રદેશ, પ્રાંત પ્રમાણે એની અંદર થોડો ઘણો તફાવત જોવા મળે, પણ મૂળ હેતુ એનો મર્યાદાનો છે અને એ શાસ્ત્ર પ્રમાણિત છે. આપણે કળિયુગની અંદર વર્તીએ છીએ તો કળિયુગની અંદર મહારાજ કે જીવાત્માને એવું અમે આજ્ઞા કરી કે જેનાથી રક્ષણ થાય. કોઈ વિચારો, ખોટા સંગતિ, એનાથી બધાથી રક્ષણ થાય. એટલે શિક્ષાપત્રીમાં મહારાજ એવા સિદ્ધાંતો લખ્યા અને એનું પાલન કરવું. એ કયું આચરણ કર્યું? ધર્મનું આચરણ કર્યું. તો મહારાજ કીધું અમારી શિક્ષાપત્રી પ્રમાણે છે. એટલે પહેલો થયો ધર્મનો રક્ષક અને બીજું પોષક. પોષક શું કરે છે? ભગવાનની ભક્તિ. એ માનું સ્થાન છે. ભગવાનની ભક્તિ જીવાત્માને જ્યાં કરે, મહારાજ કે મોટો ધર્મવાન હોય પણ ભગવાનનું ભજન ન કરે તો મહારાજ કે છે એનાથી કલ્યાણ થતું નથી, નિશ્ચય અધોગતિને પામે છે. વચનામૃતમાં મહારાજ કીધું કે જે કોઈ એમ વિચારે કે અમે ધર્મ પાલન કરીને અમે મોક્ષ મેળવી લઈશું,
તો મહારાજ કહે કે તો પેલું તુમડા બાંધીને સમુદ્ર તરે જેવું છે. તુમડું ખબર પડે ને? તુમડા આવતા પહેલા ઓલા હોય અંદરથી, એને બાંધીને તમે સમુદ્ર તરવા જેવા જાઓ તો એ ટકી ન શકાય. કે સમુદ્રની એટલી મહાસાગર તરવો હોય એમાં તુમડાથી તરાય નહીં. મહારાજ કે અમે એટલા ધર્મથી કોઈ વિચારે કે અમારે સમુદ્ર મહાસાગર ભવસાગર તરવો છે તો મહારાજ કે ન થાય. અને કોઈ એમ કે અમે ભક્તિ કરીએ છીએ એટલે પાત્રતા નથી. પાત્રતા વગર ધર્મનું આચરણ કર્યા સિવાય કોઈ ભક્તિ કરશો, તમે ભગવાનનું નામ લેશો તો મહારાજ કે પાણો બાંધીને તૈયાર જેવું છે. પાણો એટલે પથ્થર મોટો બાંધીને તમે તરવા પડો અંદર તો રે નહીં, પાણાની જોડે ડૂબી જવાય. એમ જેના જીવનની અંદર ધર્મ અને ભક્તિનો સમન્વય નથી એને ભગવાનની પ્રાપ્તિ થતી નથી. એટલે મહારાજે આપણા બંને ઉપર કે ધર્મનું આચરણ પણ થાય એટલે શિક્ષાપત્રની અંદર મહારાજે આપણને આપણી રક્ષા માટે મહારાજે આપણને ઉપાયો બતાવ્યો. મહારાજ કે આને વર્તજો, આની આજ્ઞામાં રહેજો, આ સિદ્ધાંતને અનુસરશો તો જીવનની અંદર તમારું ક્યારે અનિષ્ટ નહીં થાય, તમારું દરેક રીતે રક્ષણ થશે. અને બીજું મહારાજ કે આવી રીતે રહીને ભગવાનનું ભજન કરજો. શું કીધું? ભગવાનની ભક્તિ કરજો. ભક્તિ વગર જ્યાં સુધી જીવાત્મા ભગવાન રાજીપો નથી મેળવતો ત્યાં સુધી ભગવાનના ધામની પ્રાપ્તિ થતી નથી. અને આ ઉપાસના અને ભક્તિ, આ ધર્મ અને ભક્તિ બંનેને પોષણ મળે એના માટે મહારાજે આ ષડંગી સંપ્રદાયની સ્થાપના કરી. કળિયુગની અંદર મહારાજનો સંકલ્પ શું હતો? મારે હજારો લાખો જીવાત્માને અમારા ધામમાં લઈ જવા છે, પણ કેવી રીતે આવે? તો મહારાજે આ રીત બતાવી કે જેના જીવનની અંદર ધર્મ હશે, જેવાના જીવનની અંદર ભગવાનની ભક્તિ હશે, એને ભગવાનની પ્રાપ્તિ થાય, એને અમારા ધામની પ્રાપ્તિ થાય. એટલા માટે મહારાજે આપણને ધર્મ અને ભક્તિની પોષણ મળે એટલા માટે મહારાજે ષડંગી સંપ્રદાયની સ્થાપના કરી. 6 અંગ બનાવ્યા. એમાં સૌથી પ્રથમ મહારાજે મંદિરોનો સંકલ્પ કર્યો. મહારાજે એમ કીધું કે અમારા ભક્તોને ક્યાં આવીને પોતાનો ભાવ રજૂ કરવો, ક્યાં આ બધા શિક્ષણ મળશે, ક્યાં જ્ઞાન મળશે? મહારાજ કે મંદિરોને કાર્યત્વ મંદિરો નિર્માણ કરાવીએ કે જેથી કરીને અમારા આશ્રિત ભક્તો અહીંયા આગળ અહીંયા આવે તો આ કેવું ક્ષેત્ર છે? નૈમિષારણ્ય કે અહીંયા પછી મનના બીજા વિકારો ન આવે. અહીંયા આગળ ભગવાનનું સાનિધ્ય હોય એટલે ભગવાનના સાનિધ્યની અંદર મન વિચારો બધા પવિત્ર થાય અને આપણને સત્કર્મ કરવાની આજ્ઞા સંતો આવ્યા હોય, કથા વાર્તા થતી હોય તો એની અંદર આપણને ભગવાનના સિદ્ધાંતો, ભગવાનની મહિમા વગેરે જાણવા સમજવાનું મળે. એટલે મહારાજે મંદિરો નિર્માણ કરાવ્યા અને પોતાના સ્વરૂપો બતાવ્યા. મહારાજ કે જેવું પ્રગટ અક્ષરધામની અંદર અમારું રહેલું છે એવું જ આપણા મંદિરની અંદર મહારાજ કે અમે બદલાવીએ. અને એ મંદિર પ્રમાણે આપણે આજે લક્ષ્મીનારાયણ દેવની છત્ર છાયામાં આપણું નાંદોલી ગામ આવે અને એ ગામની અંદર પણ આપણા ગામના ભક્તોને એનું સુખ મળે. એટલે બધા ગામના ભક્તોએ આજથી 10 વર્ષ પહેલા સંકલ્પ કર્યો કે અમારે ભગવાનનું સુંદર મંદિર કરવું છે અને મહેનત પણ કરી. જેની જે શ્રદ્ધા શક્તિ હતી એ પ્રમાણે બધાએ તન મન ધનથી સેવા કરી. ત્યારે આપણું બહુ સુંદર મંદિર તૈયાર થયું અને ખૂબ સુંદર મુહૂર્તની અંદર આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ. જ્યારે મેં પ્રતિષ્ઠા વખતે આવ્યા હતા ત્યારે પણ આ વાત કરી હતી કે મંદિરનું દેખાવ એનું શોભા છે, પણ એ શોભા કેવી? બાહ્ય શોભા છે, બરાબર, પણ અંદર કેવું ભજન થાય છે એ એની વાસ્તવિક એની શોભા અને એની કીર્તિ છે. કે મંદિર આપણે મહેનત તો કરી, દાન આપ્યું, દાતાએ મહેનત કરનાર યુવાનોએ એમાં સેવા કરી, તન મન ધનથી સેવા કરી અને મંદિરનું માળખું તૈયાર કરી દીધું. પણ મંદિર ક્યારે રહે? અહીંયા ભગવાનનું ખૂબ ભજન થાય, ઉત્સવ થાય, સમય થાય, કથા વાર્તા થાય, ભગવાનને આરતી, ચેષ્ટા, નિયમ, ધૂન, ભજન, ભક્તિ, આનાથી મંદિર જીવંત રહે છે. અને આજે આપણે એ પરંપરાની અંદર બધાને ભક્તોને પ્રાર્થના કરી હતી બધા ભગવાનનું ખૂબ ભજન કરજો. ભગવાનને એકલવા એવું ન લાગે. યાદ છે ને? કીધું તો કે ભગવાનને એકલવા એવું ન લાગે એનું ધ્યાન રાખજો. આજે અમને આનંદ છે કે મારા નાંદોલીનું યુવક મંડળ, અમારા બાળકો, અહીંયા યુવાનો, અહીંયા સ્ત્રી ભક્તો બધા નિયમિત ભગવાનના મંદિરે આવો છો. ભગવાનનું મંદિર અને એ ભગવાનના ચહેરા ઉપર દેખાય. આપણે તો તમે જો મહારાજનું મૂર્તિના દર્શન કરો તો બધા ભાવ ખબર પડે. મારે કીધું વચનામૃતની અંદર કે અમે મૂર્તિની અંદર રહીને પૂજારીના અમે છળકપટને અને એના ભક્તિભાવને અમે જોઈએ છીએ. એટલે ભગવાન જોવે છે કે અમારો આશ્રિત અહીંયા આવ્યો છે, અમારો ભક્ત અહીંયા આવ્યો છે. અને જો તમે એ ભાવનાથી અહીં આવ્યા હશો તો મહારાજ પ્રસન્ન વદન રહે. અને જો તમે એની અંદર મહારાજ કે કંઈ કપટ લઈને આવ્યો છે કે બીજા કારણે નથી આવતો, એકલવાય મહારાજનો ચહેરો ઉદાસીન હોય. મહારાજને એમ થાય કે અમારા ભક્તને અમારી પડી નથી, અમે એના હારું છેક અક્ષરધામથી અહીં આવ્યા. ક્યાં અક્ષરધામ છે? કેટલું છે? એટલું લાખ મણ ડોડાનો ઘોડો તમે રજોડતો મૂકો અક્ષરધામમાંથી તો પૃથ્વી ઉપર આવતા રજ ભેગો રજ થઈ જાય. ખબર પણ રજ પણ દેખાય નહીં, એટલું અક્ષરધામ છેટું છે. મહારાજ કે અમે એટલી છેટીથી અહીંયા આવ્યા, અમારી સાથે અક્ષરધામના ભક્તોને લાવ્યા અને આ ભક્તોને અમારી કદર નથી. એટલે એ કદર આપણી, જો આપણે ભગવાનની કદર ન કરીએ તો આ ભગવાન પણ આપણી કદર કરતા
નથી. એટલે આપણે ભગવાનની કદર કરીએ. એટલા મંદિર આવવાનો નિયમ એટલે મહારાજે જે શુદ્ધ ઉપાસના અને ભક્તિ જે મુખ્ય મોક્ષના સાધન એને પ્રાપ્ત કરવા માટે મહારાજે મંદિરો નિર્માણ કરાવ્યા. અને એ અંતર્ગત આપણા નાંદોલીની અંદર પણ આપણા ભક્તોએ બધા ભાગીઓ ભેગા પડી પૂજ્ય આચાર્ય મહારાજની આજ્ઞાને આશીર્વાદથી બહુ સુંદર મંદિર તૈયાર થયું. આજે એનો વાર્ષિક પાટોત્સવ, જો કે ભક્તોનો ઉત્સાહ તો ઘણો હતો દશાબ્દી મહોત્સવ તરીકે એને ઉજવવું, પણ મેં કહ્યું કે નહીં, આપણે એકાદશ મહોત્સવ ઉજવશું. આ વખતે કોરોનાની થોડી મહામારીની પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિની અંદર 2 વર્ષથી આપણે બધા જાણીએ છીએ કે વાતાવરણ બધાના વેપાર ધંધા નોકરીની અંદર ઘણી બધી અગવડો તકલીફો હોય. આવા સંજોગોની અંદર અત્યારે બહુ ઉત્સવ ન કરીએ, પણ દેવનો ઉત્સવ છે, મંદિરનો ઉત્સવ છે, એટલે સ્વાભાવિક રીતે બધાને મનમાં ભાવ હોય કે થોડો દિવસ ન જાય એટલે આપણે સુંદર મહાપૂજા અને સુંદર મજાના અંકોનું આયોજન કરી અને સીમિત આયોજન કરીને આપણે આજે પાટોત્સવ ઉજવ્યો છે. પણ ભગવાનને પ્રાર્થના કરીએ. મહારાજ તો કેવું છે કે ભક્તોના ભાવને જોવે છે. તમે અહીંયા અંકોટમાં કેટલા વાનગીઓ ધરાવી ભગવાન ન જોતા, ધરાવી જોઈએ. આપણે 56 ભોગ ભગવાનને ધરાવીએ, પણ ભગવાન એ જમવા હારું નથી આવતા. કારણ કે ભગવાનને અનંત કોટી બ્રહ્માંડના હજારો ભક્તો હશે જે ભગવાનને રોજ આમંત્રણ દેતા હશે, મારા જમવા પધારો. આપણે કરીએ છીએ, ઘરે પૂજા કરતા હોઈએ, મંદિરોની અંદર થતા હોય, થાળ થતા હોય, અંકુટ થતા હોય, તો મહારાજને તો આમંત્રણ દેનાર ગણાય છે. પણ ભગવાન આપણા ઉપર કૃપા દ્રષ્ટિ કરે છે કે તમારો ભાવ છે તો ભગવાન આવીને, જેમ જ્યારે ગોવર્ધન પૂજા થઈ ને, આપણા ભાગવતજીની અંદર પ્રસંગ છે કે ગોવર્ધન પૂજા થઈ ત્યારે એમાં પહેલા ઇન્દ્રના યજ્ઞ થતા. વૃંદાવનની અંદર એની અંદર જ્યારે ઇન્દ્રની પ્રસન્નતાને એટલે ઋષિ મુનિઓ અને જે બ્રાહ્મણો હતા યજ્ઞ કરતા. મહારાજ કીધું, આ ઇન્દ્રને થોડું ગુમાન થયું, જો મારા લીધે આ સૃષ્ટિની અંદર આ બધી લીલુંછમ છે, હું ઇન્દ્ર વરસાદ વરસાવું છું ત્યારે વરસાદ વરસે છે, હું આ બધું આ બધાને જીવન હું પોષણ કરું છું. મહારાજ કે એનો ગર્વ ઉતારવો છે. એટલે શું કર્યું ભગવાને? વૃષ્ટિને રોકી અને ઇન્દ્રનો યજ્ઞને બંધ કરાવ્યો. ઇન્દ્ર કોપાયમાન થયા. કોપાયમાન થયા એટલે અતિવૃષ્ટિ કરી કે બધા બંબાકાર કરી દઈએ. ભગવાન કે કઈ વાંધો નહીં, તમે તમારી શક્તિનો પ્રયોગ કરો. છે તો ભગવાનની જ આપેલી શક્તિ, પણ કે તમે તમારી શક્તિનો. મહારાજે ગોવર્ધન ઉપાડી દીધું તસ્કી આંગળી ઉપર અને બધાને કીધું કે આની નીચે આવતા રહો, કોઈને કશું નહીં થાય, અને રક્ષા કરી. પછી ગોવર્ધન પૂજા થઈ. ગોવર્ધન પૂજા થઈ મહારાજ બધાને કીધું ગોવર્ધનજીનો અનુભવ કરો, એની આપણી રક્ષા કરી છે. આ તો ભગવાન જો ક્યાં ભગવાનના વચનમાં જેને વિશ્વાસ હોય ને, ભગવાન કેવી રીતે એનું પરિપૂર્ણ કરે છે એનું દ્રષ્ટાંત ભાગવતજી બહુ બધા ઋષિમુનિઓ કીધું. ગોવર્ધન તો પહાડ છે, પહાડ એટલે નેઠિયું પથ્થર છે. પથ્થરની અંદર ધરાવવાથી શું થાય? ભગવાનના મૂર્તિને, ભગવાનના સ્વરૂપને આપણે ધરાવીએ. આ તો પથ્થર છે, આને ધરાવવાથી શું થાય? ભગવાન કે તમે એને ધરાવો. અને ભગવાને શાસ્ત્ર ભાગવતજીમાં લખ્યું કે ભગવાને ગોવર્ધન રૂપ લઈને બધું અંકુટ ગ્રહણ કરી ગયા. બધું અંકુટ ભગવાને ગોવર્ધન રૂપ લઈને બધું અંકુટ જે ધરાવ્યો હતો એ બધું અંકુટ સ્વીકાર્યો. ત્યારથી આપણે દર દિવાળીએ કરીએ છીએ ને અંકુટ, આપણે ગોવર્ધન પૂજન અંકુટ કરીએ છીએ, સ્મૃતિની અંદર આપણે કરીએ છીએ. એ રીતે ભગવાન આ મૂર્તિની અંદર પણ આપણને માત્ર એમ ચિત્ર ભાવ રહે તો આપણી વસ્તુ ભગવાન સુધી પહોંચે નહીં. પણ આપણને એમ થાય કે આની અંદર ભગવાન પ્રગટ બિરાજે છે અને આપણે અંકુટ ધરાવ્યો છે. પછી તમે શું ધરાવ્યું છે મહત્વનું નથી, તમે જે ભાવથી ધરાવ્યું છે ને ભગવાન સુધી પહોંચ્યું છે, મહત્વતા એની છે. એટલે આજે આપણે ખૂબ આનંદ છે કે આપણા ગામના ભક્તોએ મહાપૂજા, અંકુટ વગેરે સુંદર આયોજન કર્યું. યુવાનોએ ખૂબ આપણે સમયના અનુસાર આપણે એના ઉત્સવ કર્યો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે કોરોના મહામારીનું જે વિષમ કાળ છે વહેલો પૂરો થાય. આવતો વર્ષે આપણે ધામધૂમથી સરસ મજાનો ઉત્સવ કરીએ છીએ. આજુબાજુના બધા ગામના ભક્તોને પણ એમાં નિમંત્રિત કરીએ અને દિવ્ય ઉત્સવ થાય, ભગવાનની કથા વાર્તા થાય એવો આપણે સંકલ્પ કરીએ. અને આજના દિવસે ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ કે આજના પાટોત્સવના દિવસે આ તો રાજા છે ને, મહારાજા વિરાજ છે. મારા આપણે ત્યાં કોઈ સારો પ્રસંગ હોય ને ત્યારે આપણે ભારતની અંદર એવો કાયદો છે કે રાષ્ટ્રપતિ હોય અમુક કેદીઓને આઝાદ કરી દેતા હોય. મહારાજ જ્યારે જેતપુરની અંદર ગાદી બેઠા ને ત્યારે સંતોએ પૂછ્યું કે મહારાજ ચક્રવર્તી રાજા હોય ને કે કોઈને ગામ આપે, કોઈને ગરાસ આપે, કોઈને શિક્ષા થઈ હોય, સજા થઈ હોય તો માફ કરે. તમે કોઈ આવી રીતે કંઈક કરુણા દ્રષ્ટિ કરો, તમે તો આજે ગાદીપતિ બન્યા છો, તમે શું કરો છો? મહારાજ કે અમે નરકને ખાલી કરાવીએ. શું કર્યું મહારાજે? નરકની અંદર જે જીવાત્મા સફળતા હતા એની કેદ છે ને, જેમ આ લોકની કેદ છે, જેલ છે, એમ કે નરક યાતના એ આ બ્રહ્માંડની કેદ છે. મહારાજ કે અનંત બ્રહ્માંડોમાંથી જીવાત્મા જે આવતા હોય નરકની અંદર પડ્યા હોય એની અંદર મહારાજ કે નરકના કુંડ ખાલી કરાવીએ. ભગવાનનો મોટપ છે. એમ આપણા જીવનની અંદર પણ કોઈ નાના મોટા દોષ હોય, કોઈ આપણા જીવનની અંદર કોઈ અવગુણ હોય, આપણા જીવનની અંદર કોઈ અંતશત્રુ હોય, તો
તો ભગવાનને પ્રાર્થના કરીએ મહારાજ એના થકી અમારી રક્ષા કરી અમને મુક્તિ આપજો અને આજે અમારા મંદિરની અંદર આપ બિરાજ્યા છો આજનો પ્રતિષ્ઠાનો દિવસ છે આજે આપ અમારા દર્શન દેવા માટે અમારા અક્ષરધામથી મંદિરની અંદર પધાર્યા આજે એ પ્રસંગને યાદ કરીએ અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા જીવનની અંદર પણ ભગવાનની ઉપાસના ભક્તિ કાયમ શુદ્ધ રહે અને ભગવાનનું ભજનનો અમારો કામનો બધાનો ભાવ એવો ને એવો કાયમ જળવાઈ રહે એવી અમારો કૃપા કરજો એવી ભગવાનના ચરણારીમાં પ્રાર્થના કરી પરમ પૂજ્ય સનાતન ધર્મગુરુ આચાર્ય શ્રી રાજેન્દ્ર પ્રસાદજી મહારાજ અશોક આગેવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મગુરુ પરિવાર વતી આપ સૌને અંતરથી આશીર્વાદ આપી અને ખૂબ સુંદર બધા ભક્તોએ આયોજન કર્યું ભગવાન તમારા સૌનું ખૂબ મંગળ વિસ્તારે એવી ભગવાનના ચરણારીમાં પ્રાર્થના કરી મારી માહિતી વિરામ શિક્ષાપત્રીમાં લખ્યું છે મહારાજે ધર્મ કેવ સદાચાર શ્રુતિ સ્મૃતિ પ્રતિપાદિતા ધર્મ તે કોને જાણો શ્રુતિ અને સ્મૃતિએ પ્રતિપાદિત કરેલો એવો સદાચાર તે ધર્મ જાણવો